દાદા બહુ તો કે મેના કામ ના ક્યાં અનુ દાદા નો સો જાવ દાદા નો ખાધું પડે समय नहीं और कोई बोलता बाकी नहीं जगह में भरावे आ दूधा जगह में करे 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 ओ मन भाई भाई तो दादा तारी जगह में भूखिया उठा पर कोई ये भूखिया हुआ हमारे दादा जो आवो पड़े के नो पड़े ये पीला तो હું દાન મેં આવો સાફ કરી દઉં એટલે દુનિયામાં આજમાં જગતમાં રોજ खोली जाए मारी माता देवी जी जाए मारा बाप दादा बोलो रे जो ये रीजन है तो राज कराने की भाई आपका हजारों गुना बाबा पति ने बाबा दादा जा बाप दादा सस नंबर मैं कल बस नो आज मुसलमान करे हो खबर ऐसे बात है का पाला काम है तो ये इजी जाए पर कारण से हमारे संस्कृत जगह में हमारा दादा खबर बाप हो भगवान
હોય તો પેટનું નાચ ખાવાનું હોય આ તો વેલા આવે જે ખાવા પાવાનું આ તો એક તમે કોણ છો કેવો કામનો રખોલ્યો છો આ જગ્યા મારી છે આ ભોમકા મારી છે દાદા હવારે હોય છે વાત ભૂલાઈ બીજી રાત પડે ગામમાં માંગવા તો માંગ્યું નું આપવાનું મસલા ભૂખ્યા હું જાય દે બીજા છે બાપ રોકાઈ જાય અરે બાબા તને તો આશીર્વાદ દેવી ઢાલવા આખા શાસ્ત્રમાં કંકુનો હાંચ્યો સાંજનો હવા વાગ્યો દીવો જો માથો દાયમાં બોલ્યો પેલાના ગોડા પાણી કરતા હતા ભાઈ આ તો હું માણા બોલે છે રમ નથી બોલતો આવું ન હોય જલ્દી એક ફરી મને બાબા આવ્યા મને નો ઓળખ્યો છો જામમાં દિયા આવી છે આયા આશીર્વાદ દેવીને ઢાલવા થઈ ગયા દાદા ખબર કેમ પડે કે આખા શાસ્ત્રની મનમાં ગમે ના જા આખા શાસ્ત્રના સીમાનામાં ગમે ને હારું લાગે ના દેખ કો પુસ્કો કર તો શાસ્ત્રનો રૂપિયો તમે નો આપો ને તેથી શાસ્ત્રનો દાયલા ભોગવા કર આના ભાગમાં પડ્યો છે ધર્મ બોલે બધા એમ દુધલા જગ્યામાં બેટે મે દાડી ભાઈ તમને આશીર્વાદ હોય મે તમને રોતા નથી જાય આયા ખાલી મજૂરી કરી બગીચા સાચી હમણાં ભાઈ વાત કરતા હતા ભાઈ બગીચો લાગી મારા બગીચામાં બહુ ફૂટ પડી ગઈ જેલ ખાવા વાળવા આવી મારા બાપ દાદા માં તો બાબા
તારી જગ્યામાં પડ્યા છે તારી જગ્યામાં પડ્યા છે નાવો પકડો સમય આવ્યો કાલ મારી જગ્યા જગ્યાને હોઈ જવું પડશે મારા બાપ દાડીમાં જાજો બેટા મને નાયકા બહુડાવ તમે બાજી હાલી સુટ્યા છો ને જાજો જાઓ રોકાઈ જાઓ જાજો રાખો આ વાસ આવે મારી મારી તો હો નો મારો બેન મને દાડીમાં કોઈ મારી ના કોઈ ખોટે કરે અનુ દાડી જાગી નો થાવ પણ બાપ તન સમાયો એક એક તન ભાવથી સમાયો છે તાંદરી ભાજી સમાયો છે એની પાસે ખબર કેવું છે પણ કમાતો કે દાદા તે ખરું ખાતું ઠીક લાગી કેવો ઓળખો
મારી દેવી શેઠે રહી ગઈ પણ આ તો ગાય કેટલો શેઠે રહી ગઈ દાદા દાદા કાઈ નથી અમે તમે કાઈ નથી ખવડાવ્યું અમે તમે શું ખવડાવ્યું એલા જેની માતા દાદાની કૃપા હોય કોઈ દીને પૂછ્યું કે તમારે ખાવામાં ખાલી ભાવ તમારો ભાવ અમારી બાજુ ભૂલો ન પડી જાવ તે દાદા તમારા ઘરે મહેમાનગતિ કરી છે તમારે ઝડપડી મહેમાનગતિ કરી છે માંગી લો મન મંદિર માંગી લો અને દુધાળનો દાળ પ્રગટ નો થાવ અને આવતો વખત તમારા મનમાં માફા નો કરી દઉં એ મને દુધાળનો દાળ નો દેવી માં તો ઓળખો કર્યો નો ભાઈ માં તો ઓળખો કર્યો બસ બાપા પોતાનો બાપ રોવા પડ્યો ઓલા નાના પહોળાએ ધા કરી અરે બાપ મારી દેવી જોડે હારા કરતો તો શેટી રહી ગઈ બદલના દાડા તું ક્યાં કોઈ ગયો છો મારી દાડા પહોળા હાથ પડે તો દાડા સાસા લઈને તો મારો બાપનો સાથ વાળી દેજો મને નાય બધું હિસાબ જો મને નાય મહિનો હિસાબ લાવવા દો કારણ કે ઓરે પૈસા છે પુરાણ સાહેબ બાપ દાય ઓલો કેસ કદાચ સાક્ષાત પુરાણ જીતી કે નો જીતી પણ ઓરે પૈસા છે પુરાણ સાહેબ એટલે આ કોઈ પણ પરિસ્થિતિમાં મને નાય તો કેસ આવે આનો દાડ તો ખાલી જવા દો ને અને કેસ તો હારવા દો ને એ મને દુધાળના દાડમાં કોઈ મોટા મોટા ભૂખ કમાયા થયા
હનુમાન છે બેટા મને ના તો ખોટી કરી જાય અને વગર ખોટું કરી જાય રૂપો ખાઈ જાય અને શેષ કરનો હિસાબ નો લઈ આવો ને તેથી જગ્યાએ દાદા ખાધું મારું તો કેવાનું છે જે મને પેલા એનો હિસાબ સુધી કારણ ક્યાંથી રોતો હોય છે એના આહુડા પડ્યા છે આહુડા એટલે પગલું વાલ્યો છે અને બેટા જગત મારી તો હોળધર બોલી આવું ને તે મને દુધાલ દાડા મને કોઈ તો બેઠા બેઠા અને કદાચ સીના પાસે કરી આ બગી સો સીમાના અને માતા વાળા ગેરા વરસાદના વાળા ગેરા અને કદાચ ઝાડમાં હેમે નજર રાખી તો દુખના વાળા વિખીનો નાખો ને તે બધું બધાના ઝાડ ગરીબ નાતે કોડી માં કટક જમાડી છે આનો કોડી માં કટક જમાડી છે ભાઈ કોડી ખૂટવાનો દે ભાઈ ખોડિયા દે નવળ હાલ મારા વેગી મારા ને હડે જમીન છે આખું દળ ભેગું છે કે ભલે કોઈ દીકરા તો કોડી ની મારી પાસે પહોંચવાનો ને તેર મને આ હોડી મને ખોડિયા મને કોઈ આય મારા બાપ આજ મારી મને કોડી માં કટક મારી બેટા જોઈ ગયો પ્રકાર ખોટવા દઉં ને તેરી જગતમાં મને દાડ મને કોઈ અને એ લીલી નાગર લીલી